आवा सदगुरु सबदोना मनो अधिकारी पानवा ए मुक्ति जो खोटा मनड़ा ना अभिमान जो मान रे मुक्ति ने पानवा अंतर रे भेदाना विना ए कोई दी उभरो न आवे भानवाई ए भाई नहीं कोई दी साचे साची वाला ए भानवा अंतर रे भेदाना विना उभरो न आवे आय नहीं साथे साथी पसी आती छुटी जाए माइला सदगुरु सबदना मानवा बनो अधिकारी ए मुक्ति जो ने मनड़ा ना अभिमान जो मान रे मुक्ति में पानवा आवी जाओ मैदान बतावी दम सतगुरु तमने सारा सतगुरु बनवती भारी पानवा मेली जो ने मनना सत्संग रस रे आतो ए घणो अगम ने अपार से बानवाई एने पीवे कोई पीवन हार ए जी ए सत्संग रे आतो अगम अपार है तेरे कोई तन मन निशुद्धि तुम्हारी पानवा वारी प्रभु जी
મળશે એકતા આવું ધડ રે માથે તેનું શીશ રે ન હોય પાનમાં આ ખેલ છે ઘણો ખાંડા કેરી ધાર એ પાનવાઈ ધડ રે માથે દેના શીશ રે ન હોય ને ખેલ ખાંડા કેરી એમ તમે તમારું પાનવા એ શીશ રે ઉતારો તમે રે તમારો એ માથું રે ઉતારો તો પાનવા પછી રમાડું તમને બાવન બાર સંતોષાની વ્યાખ્યા બહુ સારી કરી 52 બાર છે ને એનું જોકર હોય ફેન્ટુસ છે ને બધા ઘણો અનુભવ હોય થોડો અનુભવ હોય તમને એમ થાય મહારાજ ને હોશે એ ફેન્ટુસ છે ને 52 થી 12 હોય જોકર કઈ ને આપણે 52 જોકર હોય હવે એની ભૂમિકા કેવી હોય જે પત્તો ઘટે ત્યાં લગાવી જો લાગી જાય હુકમના 51 વખત કાપી નાખ્યો સર્વસત્તાધીશ જોકર આ પેલા પત્તા ખોલો એટલે આગળ જ હોય ઘણી વખત કાઢી નાખીએ આપણે પણ બહુ મોજ કરવી છે ને ભેળું ભેળું બધી લાગી જાય અણુ અણુમાં વ્યાપક મારામાં તમારા બધામાં જે વ્યાપક હોય એને બ્રહ્મ કીધા બ્રહ્મની વ્યાખ્યા સંતોએ આવી કરી કે બધામાં દરેકમાં વ્યાપક હોય દરેકમાં ફીટ થઈ શકે જેમાં પત્તું બધામાં ફીટ થઈ શકે 52 થી 12 ઈ જોકર જેમ આપણે આમાં પાનભાઈ કીધું 52 થી તો રમાડું તમને 52 બાર એટલે સંત પ્રભુવારે મારે બહુ સારી વ્યાખ્યા થઈ હતી કે કબીર સાહેબ કારણ પાનવા ઈ મન ભાઈ જ્યારે મરી જા ગંગા રે સતી અમને નો મારો ભાઈ